મનીષા પંચાલ. હું મુંબઈથી અહીંયા આવી છું રાંદેજા ગુજરાત વિદ્યાપીઠ નેચરોથેરાપી ટ્રીટમેન્ટમાં. અને મને ઘૂંટણનો દુખાવો બહુ જ રહેતો હતો, જે મને ચાલવાનું મન નહોતું થતું. મને થાઇરોઇડનો પ્રોબ્લેમ હતો, બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ, હેમોગ્લોબિનનો પ્રોબ્લેમ. એની સારવાર માટે હું અહીંયા આવી હતી અને મને એટલો સરસ અહીંયા અનુભવ થયો છે. મારો ઘૂંટણનો દુખાવો લગભગ 60-70% જેવો ઓછો થઈ ગયો છે. અને મારું બ્લડ ટેસ્ટ અહીંયા મેં કરાવ્યું, થાઇરોઇડ મારું નોર્મલ આવ્યું છે અને બ્લડ પ્રેશર ને બધું જ મારું નોર્મલ આવ્યું છે અહીંયા. અને મને અહીંયા ડૉક્ટરોની ટીમ જે મારી એમણે સારવાર કરી છે, ડોલીબેન, અને એમણે જે સંભાળ રાખી છે, બંને ટાઈમ મને પૂછે કે નહીં તમને શું પ્રોબ્લેમ છે, એ લોકોએ જે કાળજીથી જે મને ટ્રીટમેન્ટને એ બધું સારવાર આપ્યું છે એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અને અહીંયાની મસાજ ટીમ અને ફૂડ ડાયટ ટીમ, એ બધા જે સેક્શન છે એ બધાનો સપોર્ટ અને સારવાર, એ લોકોને માટે ભાઈ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને મારો લગભગ બધા જ પ્રોબ્લેમ લગભગ 60-70%, 10 દિવસની અંદર મારું વેઇટ લોસ બી થયું છે, લગભગ 4 કિલો, જે મારું વેઇટ બી વજન બી બહુ વધારે છે એ બી મારું ઓછું થયું છે. અને એની માટે હું એમ કહીશ કે બધાએ જરૂરથી આવા નેચરોથેરાપી કેન્દ્રની ઇવન અવાય તો અહીંયા ગુજરાત વિદ્યાપીઠ રાંદેજાની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. અને ડોલીબેનને અને એ લોકોની ડૉક્ટરની ટીમની કે સારવારની અંદર એ લોકોએ આવવું જોઈએ. અને પ્લીઝ અહીંયાનું જે વાતાવરણ છે, જે કેન્દ્રની આજુબાજુનું વાતાવરણ, એ પણ આપણે કૃષ્ણ ભગવાનના વૃંદાવન જેવું, આજુબાજુ તમારી મોર અને પોપટ ને એ બધું ફરતા હોય, જાણે એવું લાગે કે આપણે વૃંદાવનમાં છીએ. અને સો પ્લીઝ હું એમ રિક્વેસ્ટ કરીશ કે બધાએ આવા નેચરોથેરાપી ટ્રીટમેન્ટની અંદર મુલાકાત લેવી જોઈએ.